गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 9 विषय गणित मां मित्रों वार्षिक परीक्षा की तैयारी माटे गाला एसाइनमेंट ना मोस्ट इम्पोर्टेंट दाखलाओ सीखी रहा छे। तो चलो शुरू करिए मित्रों, आजे आपणे चेप्टर 11 ना दाखला जोईशुं। एमां पहला दाखला मां जोईए तो एक शंकु नी त्रिज्या 6 सेमी अने ऊंचाई 7 सेमी छे, तो तेनुं घनफळ शोधो। हवे जुओ एमां पहला दाखलानी अंदर शंकुनी त्रिज्या एटले के आर बराबर आपणने 6 सेमी आपेला, पछी ऊंचाई एटले एच बराबर 7 सेमी आपेला, अने आपणने शोधवानुं एम कीधुं छे शंकुनुं घनफळ। हवे मित्रो अहींया आ चेप्टरमां सूत्रो तमने कम्प्लीट आवडता होवा जोईए। हवे शंकुनुं घनफळ बराबर सूत्र शुं थाय, 1/3 पाई आर स्क्वेर एच थाय। हवे एनी अंदर आपणे किंमतो मूकीए तो 1/3 गुण्या पाई एटले 22/7 आर एटले 6 × 6 थाय, अने एच एटले 7/1। हवे आपणे छेद उड़ाड़ी दईए, चलो 7 7 उड़ी गया, 3 × 2 6 थाय। हवे जुओ आ बेनो गुणाकार करिए तो 22/44 × 6, 6 × 4 = 24 नो चोगड़ो वधी पड़ी 2, 6 × 4 = 24 ने 2 कितना थाय 26, तो 264 घनफळ छे एटले एकम कयो आवे, सेमी घन आवे। ओके चलो त्यार पछी आपणे बीजो दाखलो जोईए। एक नक्कर अर्ध गोळो कीधो छे અને એની ત્રિજ્યા 21 સેમી હોય તો તેનું કુલ પૃષ્ઠફળ શોધો। પૃષ્ઠફળ એટલે ક્ષેત્રફળ કહેવાય, પણ અહીંયા કુલ શોધવાનું છે આપણે, બરોબર? તો જુઓ એની અંદર બીજા દાખલામાં આપણને અર્ધગોળામાં ત્રિજ્યા આપી છે 21 સેમી, અને આપણને એમ કીધું છે કે અર્ધગોળાની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું થાય મિત્રો? 3πr² થાય। તો અહીંયા લખીએ આપણે 3πr² માટે 3 × π એટલે 22/7 × r ત્રિજ્યા 21 આપી છે એટલે 21 × 21/1। હવે આપણે છેદ ઉડાડી દઈએ, ચાલો તો 7 × 3 = 21 થાય, 22 × 3 એટલે 66 અને ગુણ્યા 21 = 63 થાય, બરોબર? હવે આપણે આગળ વધીએ, એમાં ગુણાકાર કરીએ, 66 × 63 કરો તો 0 × 6 = 36 નો છગડો વધી પડી 3, 6 × 6 = 36, 38 અને 39, 3 × 6 = 18, 3 × 6 = 18 ને 1 = 19 થાય, બરોબર? હવે જુઓ 8, 9 × 6 = 15, 9 × 1 = 10, 1 = 11, તો કેટલા મળ્યા? 4158। તો અહીંયા આપણને જવાબ મળ્યો 4158। પૃષ્ઠફળ એટલે ક્ષેત્રફળ કહેવાય, એટલે એકમ કયો આવે? સેમી સ્ક્વેર આવે। ઓકે ચાલો ત્યાર પછી 7 સેમી ત્રિજ્યા વાળા ગોળાનું ઘનફળ કીધું છે, તો હવે આપણે ગોળાનું સૂત્ર ઘનફળના સૂત્રનો ઉપયોગ કરી અને દાખલો આપણે ગણીએ। તો જુઓ એમાં 7 સેમી એટલે ત્રિજ્યા આર બરાબર 7 સેમી આપણને આપેલા, અને એમ કીધું છે ગોળાનું ઘનફળ, તો અહીંયા લખીએ આપણે ગોળાનું ઘનફળ બરાબર। હવે જુઓ ગોળાનું ઘનફળનું સૂત્ર શું થશે મિત્રો? તો 4/3 πr³ થાય, 4/3 πr³ બરાબર 4/3 × π એટલે 22/7 × r એટલે 7 × 7 × 7, ઘન છે એટલે 3 વાર લખવા પડે। હવે આપણે છેદ ઉડાડી દઈએ તો 7 7 ઉડી ગયા, હવે છેદ ના ઉડે મિત્રો, તો જુઓ 22 4 88
सित्यु सित्यु ओगन पचास छेद में त्रण। हवे आ बे नो गुणाकार करी नाखीए तो 88 गुण्या 49 करो तो शून्य 4 8 32 नो बगड़ो 4 8 32 न 3 35 9 8 72 9 8 72 न 7 कितना था 79 2 9 न 2 11 5 न 1 6 7 न 6 13 13 न वधी 1 3 न 1 4 तो 4312 अने छेद में कितना आया 3 આટલા આપણે ઘનફળ છે એટલે સેમી ઘન લખાય એક આ જવાબ થાય। હજી આપણે બીજો જવાબ લાવવો હોય તો આને ભાગાકારની રીતે આપણે ગણીએ તો જુઓ 4312 અને ભાગ્યા આપણે 3 કરીએ તો 3 1 3 3 4 12 3 તારી 9 दस अग्यार माथी नौ जाए तो बे अहिया ऊपर थी उतारो बगड़ो 3 7 21 तो कितना वधा 1 तो आ 1 ऊपर जता रहे बराबर 1437 बाजू में आवे अने छेद में कितना आवे 3 आटला शू लखाय सेमी घन। तो आ रीते पण अपूर्णांक में आपणे लखी शकीए बन्ने जवाब परीक्षा में साचा छे। चलो त्यार पछी आपणे आगळ वधीए जेनी त्रासी ऊंचाई 10 सेमी पायानी त्रिज्या 7 सेमी होय तो लंब वृत्तीय शंकुनी वक्र सपाटी नु क्षेत्रफळ शोधो। हवे मित्रों आपणे अहींया शंकु आपेलो छे अने एनी वक्र सपाटी नु क्षेत्रफळ शोधवानुं छे। तो जुओ त्रासी ऊंचाई एटले तिर्यक ऊंचाई कहेवाय l बराबर 10 सेमी અને પાયાની ત્રિજ્યા r બરાબર 7 સેમી આપણને આપેલા છે અને શંકુની વક્ર સપાટીનું તો અહીંયા લખીએ આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર। હવે મિત્રો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય तो पाई आर एल थाय शू थशे मित्रों पाई आर एल थशे तो बराबर पाई एटले 22 छेद में 7 थाय अने आर त्रिज्या आपणे 7 अने तिर्यक ऊंचाई एल बराबर 10 तो जुओ 7 7 उड़ी गया 22 गुण्या 10 करो तो केटला थाय 220 अने क्षेत्रफळ छे एटले एकम कयो आवे सेमी घन आवे। ओके चलो ત્યાર પછી પાંચમામાં એક અર્ધગોળાકાર વાસણની ત્રિજ્યા 3.5 સેમી તો તેમાં સમાઈ શકતા પાણીનું ઘનફળ શોધો। હવે ઘનફળ શોધવાનું છે પણ અર્ધગોળો કીધો છે એટલે આપણે અર્ધગોળાનું ઘનફળનું સૂત્ર વાપરવું પડે। તો જુઓ એની અંદર આપણે પાંચમામાં લખીએ તો આપણને ત્રિજ્યા r બરાબર 3.5 સેમી આપે। હવે આપણે અહીંયા લખીએ અર્ધગોળાનું ઘનફળ બરાબર હવે મિત્રો જ્યારે અર્ધગોળો અને એમાં પણ ઘનફળ કીધું હોય તો 2/3 પાઈ આર ઘન આવે પાઈ આર ઘન તો બરાબર 2/3 ગુણ્યા પાઈ એટલે 22 છેદમાં 7 ગુણ્યા आर એટલે 3.5 એટલે 35/10 / 35/10 અહીંયા માસે નહીં એટલે આપણે થોડું પેલી બાજુ લખીએ 2/3 / 22/7 / 35/10 / 35/10 / 35/10। હવે આપણે છેદ ઉડાડી દઈએ 7 5 35 થાય અને 5 2 10 અને આ 2 2 ઉડી ગયા બરોબર। હવે બીજા કઈ આપણને ઉડતા નથી તો હવે આપણે શું કરી નાખીએ જુઓ 22 / 35 / 35 થાય અને છેદમાં
त्रण गुण्या सौ थाय बराबर। हवे मित्रो जो एनी अंदर अपने उपरना नो गुणाकार करिए पण हजी छेद उड़से जुओ मित्रों तो केवी रीते छेद उड़से एमा हजी छेद उड़ाड़ी दईए आपणे पांच सात पांत्री पांच दू दस अने बे अग्यार दू बावीस थाय बरोबर। तो अग्यार गुण्या सात करो तो सित्तोतेर अने गुण्या पांत्रीस अने छेद मां त्रण गुण्या दस थाय। हवे आपणे सित्तोतेर गुण्या पांत्रीस करीए तो शून त्रण सात एकवीस त्रण सात एकवी बावी तेवीस पांच सात पांत्रीस नो पांचड़ो पांच सात पांत्रीस न त्रण अड़तरीस पांच नौ छ बे तो बे हजार छसो ने पंचाणु अने छेद मां त्रण गुण्या दस आवे। हवे आपणे त्रण वडे भागी नाखीए तो त्रण वडे भागो तो बे हजार छसो ने पंचाणु भाग्या त्रण आठ चौबीस बराबर छ मांथी चार जाय तो बे त्रण नौ सत्यावी बे वध्या पांच त्रण आठ चौबीस थाय एक वध्यो भाग न चाले पॉइंट शून्य शून्य नीचे उतार्यू त्रण तारी नौ एक वध्यो शून मूक्यो शून नीचे उतारू त्रण तारी नौ एटले मित्रों पॉइंट पछी आपणे बे रकम लावानी तो आठ सौ अठाणु पॉइंट तेत्रीस अने जुओ छेदमां हजी केटला वध्या दस आ त्रण वडे भाग्या तो आटलो जवाब आव्यो हजी दस वध्या छे एटले एक बिंदु एटले एक रकम आगळ जईने पॉइंट कापीए तो नेव्यासी पॉइंट त्यासी आ रीते थाय। आटला घनफळ छे एटले एकम कयो लखाय सेमी घन अथवा आपणे पॉइंट पछी बे रकम लखवी होय तो त्यासी नेव्यासी पॉइंट त्यासी सेमी घन लखी शकाय। ओके मित्रों आपणे आगळ दाखलो गणीए एक गोळानुं घनफळ चार हजार आठ सौ एकावन सेमी घन छे तो तेनो व्यास केटलो हशे। અહીંયા મિત્રો ઘનફળ આપણને આપેલું છે અને એના ઉપરથી પહેલા ત્રિજ્યા શોધવી પડે અને ત્રિજ્યા શોધ્યા પછી તમે એના ઉપરથી વ્યાસ શોધી શકો। ચલો હવે આપણને પહેલા તો ગોળાનું ઘનફળ આપેલું છે એટલે અહીંયા લખીએ કે ગોળાનું ઘનફળ બરાબર હવે ગોળાનું ઘનફળનું સૂત્ર શું થશે મિત્રો ચાર તૃતીયાંશ પાઈ આર ઘન થાય चार तृतीयांश पाई आर घन। हवे एनी अंदर आपणे किंमतो मूकी दईए चलो तो गोळानुं घनफळ आपणने केटलुं आपेलुं छे चार हजार आठ सौ एकावन बराबर चार छेदमां त्रण गुण्या पाई एटले बावीस छेदमां सात अने त्रिज्या आपणे शोधवानी छे। હવે જુઓ આ ભાગાકારમાં છે ત્રણ અને સાત એને બરાબરની આ બાજુ લઈ જાઓ તો ચાર હજાર આઠસો એકાવન ગુણ્યા ત્રણ ગુણ્યા સાત અને આ ઉપર છે એટલે બરાબરની આ બાજુ લઈ જાઓ તો ભાગાકારમાં જાય ચાર ગુણ્યા બાવીસ થાય બરાબર આ બાજુ શું વધ્યું આરની ત્રણ ઘાત। હવે આપણે છેદ ઉડાડીએ ચાલો चार ने चार हजार आठ सौ एकावन अने अने अग्यार वडे भागो अग्यार चार चुम्मालीस तो अग्यार चार चुम्मालीस एक वध्यो अग्यार एका अग्यार तो अग्यार दू बावी अने आने अग्यार वडे भागो तो चार सौ ने एकतालीस आवे। हवे मित्रों जुओ समझो बराबर हवे छेद उड़े नहीं तो आ चार सौ एकतालीस एटले शुं लखाय एकवीस गुण्या एकवीस एटले चार सौ एकतालीस थाय अने गुण्या आ बेनो गुणाकार करो त्रण सात एकवी अने छेदमां चार ना भाग पाड़ो बे गुण्या बे एटले चार अने आ बगड़ो वध्यो बराबर आर नी त्रण घात माटे अहीं शुं लखाय जुओ આ એકવીસ છેદમાં બે ની ત્રણ ઘાત બરાબર આર ની પણ ત્રણ ઘાત। હવે મિત્રો બંને બાજુ ત્રણ ત્રણ ઘાત છે તે ઉડી જાય માટે આર બરાબર કેટલા આવ્યા એકવીસ છેદમાં બે
आ શું આવી ત્રિજ્યા અને સેમી માં લખાય હવે આપણે શોધવાનું શું છે વ્યાસ શોધવાનું છે શું શોધવાનું છે વ્યાસ તો આપણે વ્યાસ નું સૂત્ર લખીએ તો અહીંયા આપણે લખીએ તો શું થાય વ્યાસ હંમેશા ત્રિજ્યા કરતા બમણો હોય એટલે 2 ગુણ્યા ત્રિજ્યા થાય तो बराबर 2 गुण्या त्रिज्या कितनी मळी 21 छेदमां 2 मळे तो आ 2 2 उड़ी जाए तो वध्या केटला 21 तो माटे व्यास आपणने केटलो मळ्यो 21 सेमी मळे ओके चलो एक नक्कर अर्धगोळानी त्रिज्या 30 सेमी छे तो तेनुं घनफळ केटलुं थाय पाई बराबर 3.14 लो હવે નક્કર અર્ધગોળો કીધેલો છે મિત્રો અને એનું આપણે ઘનફળ શોધવાનું છે તો 7માં નંબરમાં જુઓ અર્ધગોળાની ત્રિજ્યા એટલે r બરાબર 30 સેમી આપણને આપ્યા પાઈ બરાબર 3.14 લેવાના છે પાઈ બરાબર 3.14 અને આપણે શોધવાનું શું છે ઘનફળ કોનું અર્ધગોળાનું तो અહીંયા લખીએ અર્ધગોળાનું ઘનફળ બરાબર હવે મિત્રો જ્યારે અર્ધગોળો કીધો હોય ત્યારે 2/3 પાઈ r ઘન થાય 2/3 પાઈ r ઘન તો બરાબર શું થશે 2/3 પાઈ એટલે 314 છેદમાં 100 ગુણ્યા હવે r r એટલે કેટલા છે 30 લેવાના तो 30 गुण्या 30 गुण्या 30 થાય અને છેદમાં 1 હવે આપણે છેદ ઉડાડી દઈએ તો આ મિંડે મિંડે ઉડી ગયા મિંડુ મિંડુ ઉડી ગયું આ 3 3 ઉડી ગયા હવે આ બધાનો ગુણાકાર કરો 2 4 8 બરોબર આ 2 4 8 2 1 2 2 તારી 6 गुण्या 30 तारी कितला थाय 90 હવે આ બધાનો ગુણાકાર કરીએ તો 9 8 72 નો બગડો વધી પડી 7 9 2 18 18 ને 7 25 નો પાંચડો વધી પડી 2 9 6 54 55 અને 56 તો કેટલા આવ્યા 56520 આટલા ઘનફળ એટલે એકમ કયો લખાય મિત્રો સેમી ઘન લખાય તો આ આપણો ફાઇનલી જવાબ આપણને મળ્યો હવે આપણે 8માં નંબરમાં એક શંકુના પાયાની ત્રિજ્યા 14 સેમી ઊંચાઈ 15 સેમી છે તો શંકુનું ઘનફળ કેટલું થાય હવે મિત્રો આની અંદર આપણે શંકુનું ઘનફળ શોધવાનું છે જુઓ એની અંદર 8માં દાખલામાં આપણને ત્રિજ્યા r બરાબર 14 સેમી આપ્યા છે પછી ઊંચાઈ h બરાબર 15 સેમી બરોબર અને આપણે શોધવાનું છે શંકુનું ઘનફળ તો અહીંયા આપણે લખીએ કે શંકુનું ઘનફળ બરાબર હવે મિત્રો એનું સૂત્ર શું થાય 1/3 પાઈ r સ્ક્વેર h થાય 1/3 પાઈ r સ્ક્વેર h बराबर 1/3 गुण्या पाई पाई बराबर 22 छेदमां 7 त्रिज्या એટલે 14 गुण्या 14 અને h એટલે ઊંચાઈ 15 છેદમાં 1 હવે આપણે છેદ ઉડાડી દઈએ ચાલો તો 7 2 14 થાય 3 5 15 થાય હવે આ બધાનો આપણે ગુણાકાર કરી દઈએ तो 22 2 કેટલા થાય 44 ગુણ્યા 14 ગુણ્યા 5 14 5 70 બરાબર 0 હવે ગુણાકાર કરો તો 7 4 28 નો આઠડો વધી પડી 2 7 4 28 ને 2 કેટલા થાય 30 તો આ રીતે મિત્રો આપણો જવાબ મળ્યો 3080 સેમી અને ઘનફળ છે એટલે એકમ કયો લખાય સેમી ઘન तो मित्रों आ रीते अपना 8 अगत्यना दाखलाओ पूरा थाय मित्रों 9मा नंबरना एग्जांपल मा एक शंकुनी ऊंचाई 15 सेमी छे जो तेनुं घनफळ 1570 सेमी घन होय तो तेना
पायानी त्रिज्या शोधो, पाई बराबर 3.14। हवे मित्रों अहीं नवमा नंबर ना दाखला में शंकुनी ऊंचाई कीधी छे, ऊंचाई एटले एच, एच बराबर केटला आप्या छे 15 सेमी अने घनफळ आप्युं छे अने एना उपरथी आपणे त्रिज्या शोधवानी छे। तो आपणे अहीं सूत्र लखीए शंकुनुं घनफळ बराबर, हवे मित्रों ज्यारे शंकुनुं घनफळ कीधुं होय त्यारे सूत्र शुं थाय, एक तृतीयांश पाई आर स्क्वेर एच थाय, माटे बराबर एक तृतीयांश गुण्या पाई एटले 3.14 એટલે 314 છેદમાં 100 ગુણ્યા આર, આર આપણે શોધવાનું છે એટલે આર સ્ક્વેર એમના એમ અને ઊંચાઈ 15 બરોબર। ચલો હવે આપણે છેદ ઉડાડી દઈએ તો 3, 5, 15 થાય, હવે આપણે છેદ ઉડાડવા નથી તો બરાબર 314 છેદમાં 100। પણ એ પહેલા મિત્રો જુઓ આપણને ઘનફળ આપેલું છે રકમની અંદર, કેટલું છે 1570, 1570 બરાબર 314 ગુણ્યા 5 અને છેદમાં 100 ગુણ્યા આર સ્ક્વેર। હવે આપણે શું કરીએ જુઓ, આ ભાગાકાર છે અને આ બાજુ લઈ જાઓ તો 157 0 ગુણ્યા 100 અને આ ગુણાકારમાં છે આ બાજુ જાય તો ભાગાકાર, તો 314 ગુણ્યા 5 અને બરાબર આર સ્ક્વેર। હવે મિત્રો આપણે છેદ ઉડાડીએ તો અહીંયા 157 એકા અને આ શૂન અને આને 157 વડે ભાગો તો કેટલા આવે, 2 આવે। હવે આ 5 2 10 થાય અને આ 2 2 ઉડી જાય તો આર સ્ક્વેર બરાબર કેટલા આવે, 100 વધ્યા છે। હવે મિત્રો 100 ની જગ્યાએ આપણે શું લખી શકીએ તો આર સ્ક્વેર બરાબર 100 નું વર્ગમૂળ 10 એટલે 10 નો વર્ગ લખાય। હવે બંને બાજુ વર્ગ છે એટલે આ વર્ગ વર્ગ ઉડી જાય માટે ત્રિજ્યા આપણને મળી, કેટલી મળી, 10 સેમી મળી। તો આ રીતે આપણને ત્રિજ્યા શોધવાની કીધી હતી તો ત્રિજ્યા આપણી કેટલી આવી નવમા દાખલામાં 10 સેમી। હવે આપણે 10મા નંબરમાં જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 154 સેમી સ્ક્વેર તો તેની ત્રિજ્યા શોધો। હવે મિત્રો જુઓ 10મા નંબરના દાખલામાં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે અને એના ઉપરથી ત્રિજ્યા શોધીએ તો અહીંયા લખીએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર, હવે મિત્રો ગોળાની વક્ર સપાટી કીધું છે તો ગોળો હોય તો સૂત્ર શું આવે, 4 પાઈ આર સ્ક્વેર આવે। હવે જુઓ ક્ષેત્રફળ કેટલું છે, 154 4 ગુણ્યા પાઈ એટલે 22/7 અને ગુણ્યા આર સ્ક્વેર, હવે આ 7 ભાગાકાર છે આ બાજુ લઈ જાઓ, 154 ગુણ્યા 7 આ ઉપર ગુણાકારમાં છે આ બાજુ જાય તો ભાગાકાર, તો 4 ગુણ્યા 22 થાય અને બરાબર આર સ્ક્વેર। હવે આપણે છેદ ઉડાડીએ 22 + 154, હવે છેદ ના ઉડે તો હવે આપણે શું કરીશું જુઓ એની અંદર, તો હવે આપણે લખીએ આર સ્ક્વેર બરાબર, ચલો હવે આ 7 ગુણ્યા કેટલા વધ્યા છે આપણી પાસે 7 અને નીચે જુઓ અહીંયા 4 વધ્યા છે તો 4 ની જગ્યાએ તમે શું લખી શકો, 2 × 2 તો આર સ્ક્વેર બરાબર અહીંયા જુઓ 7 બે વાર 2 બે વાર એટલે કૌંસ બહાર કેટલી ઘાત લખાય, 2 ઘાત લખાય। હવે 2 ઘાત લખી એટલે બંને બાજુ 2 2 છે એટલે ઉડી જાય તો આર બરાબર કેટલા આવે, 7/2 સેમી અને પોઈન્ટમાં એને લખવું હોય તો આર બરાબર 7 ને 2 વડે ભાગો તો કેટલા આવે, 3.5 સેમી આવે બરોબર। તો આ રીતે આપણને ત્રિજ્યા કેટલી મળી મિત્રો, 3.5 સેમી, ક્લિયર। ચાલો હવે ધાતુના એક નક્કર
અર્ધગોળાનો વ્યાસ 7 સેમી છે તો અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધો। હવે આપણે વ્યાસ આપેલો છે મિત્રો તો પહેલા આપણે શું શોધવી પડે ત્રિજ્યા શોધવી પડે તો આપણે અહીંયા લખી કાઢીએ 12માં દાખલા 11માં દાખલામાં ધાતુના એક નક્કર અર્ધગોળાનો વ્યાસ વ્યાસ એટલે d કહેવાય d બરાબર 7 સેમી तो पहला आपने त्रिज्या आर शोधी है आर बराबर व्यास भाग्या बे इले के त्रिज्या बराबर व्यास भाग्या बे था तो सात भाग्या कितना लखा है बे सेमी त्रिज्या आपने मड़ी अवे एम कितु छे अर्ध गोड़ानु कुल पृष्ठफळ चलो तो अवे आपने एमना किंमत मुकी है के अर्ध गोड़ानु कुल पृष्ठफळ હવે મિત્રો જ્યારે અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ કીધું હોય ત્યારે એનું સૂત્ર શું આવે 3 pi r સ્ક્વેર આવે 3 pi r સ્ક્વેર બરાબર 3 ગુણ્યા pi એટલે 22 છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા કેટલી છે 7 છેદમાં 2 ગુણ્યા 7 છેદમાં 2 હવે આપણે છેદ ઉડાડી દઈએ ચાલો તો શું થાય આ 7 7 ઉડી ગયા 2 11 2 22 હવે છેદ ઉડે નહીં તો 11 તારી 33 ગુણ્યા 7 અને છેદમાં કેટલા વધ્યા 2 હવે ઉપરનાનો હજી ગુણાકાર કરો ચાલો તો શું થાય 7 3 21 નો એકડો 7 તારી 21 21 નામાં 2 ઉમેરો 22 અને 23 231 છેદમાં 2 આટલા ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળ એટલે એકમ કયો આવે સેમી સ્ક્વેર પણ હજી મિત્રો આપણે પોઈન્ટમાં લાવવો હોય તો ત્રણ જવાબ લખી શકાય 231 છેદ ભાગ્યા 2 વડે ભાગો તો 2 1 2 2 1 2 2 5 10 1 વધે તો અપૂર્ણાંકમાં લખવું હોય ને તો જુઓ આ 1 ઉપર જતા રહે 115 બાજુમાં આવે અને 2 નીચે જતા રહે તો આ રીતે આ બીજો જવાબ થાય અને પોઈન્ટમાં જો લખો તો ભાગ ન ચાલે એટલે પોઈન્ટ અહીં શૂન મૂકો શૂન નીચે 2 5 10 તો માટે આપણે અહીંયા લખી કાઢીએ બરાબર આપણો જવાબ કેટલો આવ્યો 115.5 અને એકમ કયો લખીએ સેમી જોજો સેમી સ્ક્વેર પૃષ્ઠફળ અથવા ક્ષેત્રફળ હોય તો એકમ કયો આવે સેમી સ્ક્વેર તો આ રીતે આપણો જવાબ કેટલો મળ્યો 115.5 હવે 12માં નંબરમાં જુઓ એક શંકુનો પાયાનો વ્યાસ 10.5 સેમી ત્રાસી ઊંચાઈ 10 સેમી તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો હવે મિત્રો આપણે અહીંયા શંકુ આપેલું છે ચાલો તો એની અંદર આપણે લખીએ 12માં નંબરના દાખલામાં કે વ્યાસ આપ્યો છે તો વ્યાસ બરાબર 10.5 સેમી તો પહેલા ત્રિજ્યા શોધી કાઢીએ તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2 થાય માટે 10.5 ભાગ્યા 2 થાય બરોબર આટલા શું આવ્યા કહેવાય સેમી હવે તેની ત્રાસી ઊંચાઈ ત્રાસી ઊંચાઈ એટલે L ત્રિર્યક ઊંચાઈ કહેવાય 10 સેમી હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે તો જુઓ મિત્રો એની અંદર કે શંકુની વક્ર સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું લખવાનું પાઈ આર એલ થાય માટે પાઈ બરાબર 22 છેદમાં 7 અને આર આર એટલે ત્રિજ્યા જોવા રહી 10.5 પોઈન્ટ કાઢી નાખો તો 105 અને છેદમાં 2 અને પોઈન્ટ કાઢ્યા એટલે 10 ગુણ્યા L
L એટલે કેટલા આપ્યા છે 10/1 ત્રાસી ઊંચાઈ આ L ને તિર્યક ઊંચાઈ પણ કહેવાય મિત્રો ચલો હવે આપણે છેદ ઉડાડીએ આ 10 10 ઉડી ગયા 7 છેદ ઉડાડો 15 7 105 2 11 2 22 તો વધ્યા કેટલા 11 × 15 હવે 15 × 11 કરીએ તો 5 1 5 1 5 6 1 તો બરાબર 165 અને ક્ષેત્રફળ છે એટલે એકમ કયો આવે સેમી સ્ક્વેર આવે તો આ રીતે આપણો 12મા નંબરના દાખલાનો જવાબ મળ્યો 165 સેમી સ્ક્વેર ઓકે તો આ રીતે આપણા અગત્યના દાખલાઓ અહીંયા પૂરા થયા નેક્સ્ટ વિડિયોમાં નવા એક્ઝામ્પલ સાથે ફરી મળીએ ત્યાં સુધી ગુડ નાઇટ ફ્રેન્ડ્સ